बनावामां नहीं परंतु सरकार ना जन सेवा ना कामों में विकासलक्षी कार्यों में पण गुजरात की जनताए पूरेपूरो साथ सहकार हमने आप्यो छे। उद्योग होय, रोजगार होय, शिक्षण, तालीम, आवास, आरोग्य, खेती, सिंचाई, वीजड़ी, पानी, प्रवासन, परिवहन, एक्सपोर्ट, बंदर विकास एवं दरेक क्षेत्र जन भागीदारी थी गुजरात आज अग्रेसर छे। एटले भाजप सरकार ऊपर गुजरात ना एक एक नागरिक नो पूरो भरोसो छे। गुजरात नी जनताए वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी ना नेतृत्व में भारतीय जनता पार्टी ना सुशासन ने जोयू छे, विकास की राजनीति जोई छे। पोरबंदर होय के द्वारका के पछी आपणुं गीर सोमनाथ गैरकायदेसर कब्जो करनार तत्वों सामे लाल आंख करी मक्कमताथी एवा बांधकामो हटाव्या छे अने यात्राधामो सुरक्षित करवामां आव्या छे। एक समय गुजरात में खास करीने गामडाओमां सांजे जमती वखते वीजळीना फाफा हता। भाजप सरकारे गुजरात ने 24 कलाक वीजळी अने वीजळी सरप्लस स्टेट बनाव्युं छे। 1960 थी 2002 सुधीमां गुजरातनी सोलर एनर्जी कैपेसिटी जीरो हती। श्री नरेन्द्र भाई नेतृत्व में गुजरातनी सोलर एनर्जी कैपेसिटी 8000 मेगावॉट सुधी पहुंची छे। पारदर्शक कामगिरी लाव्या, टेक्नोलॉजी नो उपयोग थी वचोटियाओनी नाबूदी करी भ्रष्टाचार मुक्त सरकार आपी छे। आपणे पीवाना पाणीनी समस्याना निवारण माटे छेक राजूलाथी पाइपलाइन लंबावीने दरियाकांठाना दरेक घर घर सुधी पाणी पहोंचाड़ी दीधुं छे। 20 वर्ष पहला गुजरात पाणी माटे तड़वरतुं अने आजे घरे घरे खेतरे खेतरे पाणी पहोंचाड्युं छे। सूत्रापाड़ामां रोज 3 करोड़ लीटर दरियाना खारा पाणी ने मीठू पीवालायक बनावा माटे सी वॉटर डिसेलिनेशन प्लांट भाजपनी सरकार में बनी रह्यो छे। आ प्लांट शुरू थवाथी सूत्रापाड़ा अने वेरावळमां 4 लाखथी वधु लोकोने फायदो थशे। कोरोना होय के तावते वावाझोडुं गुजरातीओने ज्यारे पण ज्यां पण कई तकलीफ पड़ी आपदा आवी त्यारे आ सरकार तमारी पड़खे आवीने उभी रही छे। वडाप्रधानश्रीए किसान सन्मान निधि योजना थी खेडूतना खातामां सीधा ज आर्थिक सहाय पहोंचे तेवी व्यवस्था करी छे। माछली उत्पादनमां गुजरात देशमां सौथी आगळ छे, तेमां गीर सोमनाथना माछीमारोनुं मोटुं योगदान छे। તાજેતરમાં જ ભાજપ સરકારે વેરાવળ, માઢવાળ અને નવા બંદરના મત્સ્ય ઉદ્યોગના વિકાસ માટે રૂપિયા 834 કરોડના ખર્ચે વિવિધ વિકાસના કારંભો આરંભી દીધા છે। માછીમાર સાગર ખેડૂના ભરોસો અને વિશ્વાસ ઉપર આ ભાજપ સરકાર ખરી ઉતરી છે। શ્રી નરેન્દ્રભાઈએ સતત અવિરત વિકાસની જે દિશા આપણને આપી છે તેના પર ચાલીને डबल एंजीन सरकार गुजरातना दरेक नागरिकना कल्याण माटे राज्यना विकास माटे दिवस रात काम करी रही छे। आजे आपणे लोकलाडीला वडाप्रधान श्री नरेन्द्र भाई मोदी ने विश्वास अपाव्ये के भाजपना उम्मेदवारोने जंगी बहुमतीथी जीताड़ीशुं एवा विश्वास साथे विरमुं छुं। भारत माता की जय, वंदे मातरम, जय जय गरवी गुजरात। बोलो भारत माता की। भगवान भोलानाथ ना भक्त, अपना देश ना प्रधान सेवक, अपना सौ ना आदरणीय, जयरे 2014 मा संसद मा माथु टेकवी ने मंदिर मा प्रवेश कर्यो तो ए गुजरात नी जनता साहेब क्यारे पण नहीं विसरी सके, क्यारे नहीं भूली सके। आवो सांभळीए अपना देश ना प्रधानमंत्री भगवान भोलानाथ ना भक्त, अपना सौ ना लाड़ीला, अपना प्रधानमंत्री नरेन्द्र भाई मोदी ने सांभळीए। जोरदार तालियों मा गड़गड़ाहट थी अपने वधारी लेशुं। बोलो भारत माता की। जय सोमनाथ, जय सोमनाथ। गुजरातना लोकलाड़ीना मुख्यमंत्री श्री भूपेन्द्र भाई, हमारा अनन्य साथी भाई विजय भाई मंच पर विराजमान, सौ आगेवानों
અને આ ચૂંટણીમાં જેમને તમે ધારાસભ્ય બનાવવાનું નક્કી કરી દીધું છે એવા અમારા બધા જ ઉમેદવાર સાથીઓ અને વિશાળ સંખ્યામાં પધારેલ વાલા મારા ભાઈઓ અને બહેનો, હું જોતો તો ઘણા લોકો બહાર ઉભા છે, મંડપ જરા નાનો પડી ગયો અને એમને આવવામાં બહાર જે અગવડ પડી છે બદલ ક્ષમા માંગુ છું, પણ હું આશા કરું છું કે બહાર પણ એમને મારી વાત જરૂર સંભળાતી હશે. સાથીઓ, ચૂંટણીમાં સૌરાષ્ટ્રમાં એક પ્રકારે મારી આ પહેલી રેલી છે અને એ પણ સોમનાથ દાદાની પવિત્ર ધરતી પરથી છે. ગઈકાલે હું વિશ્વનાથ કાશીના દરબારમાં હતો અને આજે સોમનાથના ચરણોમાં છું. અને સોમનાથ દાદાના આશીર્વાદ હોય અને એની જોડે હવે જયારે જનતા જનાર્દનના આશીર્વાદ જોડાઈ જાય અને એટલે આ વખતનો આપણો લક્ષ્યાંક બહુ જુદો છે ભાઈ, પૂરો કરજો ને. અહીંની તો ચારે ચાર, પણ આ વખતે નવા રેકોર્ડ તોડવા છે અને મારે આ ચૂંટણીમાં હું તમારી પાસે એના માટે જ આવ્યો છું. પહેલો રેકોર્ડ તોડવો છે પોલિંગ બુથમાં જે મતદાન થાય, અત્યાર સુધીમાં 600 વોટ પડ્યા હોય, 700 પડ્યા હોય, 800 પડ્યા હોય, આ વખતે પોલિંગ બુથમાં જૂના બધા રેકોર્ડ તોડીને વધુમાં વધુ મતદાન કરાવી શકીએ. આપણે બધામાં જવાબદારી લો છો ભાઈઓ, તો મારું આયુ લેખે લાગે. કારણ ચૂંટણી એ લોકશાહીનો ઉત્સવ છે, મતદાન તો કરવું જ જોઈએ. બધા જ કઈ કમલને બટન દબાવે એવું આપણે નથી કહેતા, પરંતુ મતદાન બહુ આવશ્યક હોય છે લોકતંત્રના આ ઉત્સવને. એક એક નાગરિકે ઉજવવો રહ્યો અને એટલા માટે મારી આપ સૌને આગ્રહ છે. બીજી વાત ભાજપની, કારણ કે લોકશાહીની રક્ષણની જવાબદારી પણ આપણે જ નિભાવવાની છે ભાઈ. સુશાસન દ્વારા, જનતા જનાર્દનની સેવા દ્વારા ગુજરાતને પ્રગતિની નવી ઊંચાઈઓ પણ લઈ જવા માટે, અને એટલે એક પણ પોલિંગ બુથ એવું ના હોય, એક પણ કે જેમાં ભાજપનો વિજય વાવટો ન ફરક્યો હોય. ભાજપને જીતાડજો ભાઈઓ, 100% જીતાડજો, પણ પોલિંગ બુથમાં જીતવું જો મારે. તમે પોલિંગ બુથમાં જીતાડ્યો ને એટલે આ ચારે ચાર ભાઈઓ અમારે ગાંધીનગર પહોંચ્યા જ છે, સમજી જાજો. ઘણી વાર શું થાય, આપણે આ વિધાનસભા જીતીશું વિધાનસભા જીતીશું કર્યા કરીએ, પણ પોલિંગ બુથ જીતવાની જવાબદારી કોની નક્કી ના કરીએ. તો મારો તો આગ્રહ છે કે આ વખતે આપણે પોલિંગ બુથ બધા જીતવા છે. જીતી બતાવજો ભાઈઓ, વધુમાં વધુ મતદાન અને વધુમાં વધુ પોલિંગ બુથ જીતવાના સંકલ્પ સાથે આ ચૂંટણીમાં આ લોકશાહીના ઉત્સવને આપણે ઉજવવો છે. અને બીજી એક મારી ઈચ્છા છે જે તમારે પૂરી કરવાની છે, આ વખતે આ ચૂંટણીમાં હું કામ આટલું બધું શું કરવા કરું છું? ચૂંટણીનો વિજય નક્કી છે, બધા કહે છે, જે રાજકારણના અભ્યાસુ લોકો છે, છાપાઓમાં લખવાવાળા લોકો છે, ટીવીમાં ચર્ચા કરવાવાળા લોકો છે, સર્વે કરવાવાળા છે, બધા કહે છે ભાઈ ભાજપની તો સરકાર બનવાની છે, બધા કહે.
પછી બધા પૂછે કે મોદી સાહેબ તમે શું કરવા દોડાદોડ કરો છો? હું એટલા માટે દોડાદોડ કરું છું કે મારું આ કર્તવ્ય છે, તમને મળીને તમારા આશીર્વાદ લેવા એ મારું કર્તવ્ય છે, તમને મારા કામનો હિસાબ આપવો એ મારું કર્તવ્ય છે, અને જેમ હું મારું કર્તવ્ય નિભાવું છું એમ તમે બધા પણ મત આપીને પોતાનું કર્તવ્ય નિભાવશો અને એક એક નાગરિક પોતાનું કર્તવ્ય નિભાવશે એ મારા માટે આનંદની ઘડી હશે, અને એટલા માટે હું આવું છું. અને બીજી મારી ઈચ્છા છે કે આ વખતે નરેન્દ્રના જેટલા રેકોર્ડ છે ને એ બધા રેકોર્ડ ભૂપેન્દ્ર તોડે, અને ભૂપેન્દ્ર રેકોર્ડ તોડે એના માટે નરેન્દ્ર કામ કરે. આપણે બધા રેકોર્ડ તોડવા છે, જૂના બધા રેકોર્ડ તોડવા છે ભાઈઓ, કારણ આપણે આપણા ગુજરાતને પ્રગતિની રાહ પર લઈ જવું છે, ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જવું છે, અને એના માટે આપણે જેટલી મહેનત કરી શકીએ એટલી મહેનત કરવાની છે ભાઈઓ. અને મને ખાતરી છે કે આપના આશીર્વાદ એ ગુજરાતની જનતાએ નિરંતર આપણને આપે છે, અને નિરંતર જ્યારે મળી રહ્યા છે ત્યારે મને ખાતરી છે કે ગુજરાત પ્રગતિની નવી ઊંચાઈઓ પર પહોંચશે. ભાઈઓ બહેનો, જ્યારે આપણા ગુજરાત પોતાની રીતે વિકાસ કરવા માંડ્યું ત્યારે આપણા ગુજરાત વિશે શું કહેવાતું હતું? આ ગુજરાત કશું નહીં કરી શકે, એની પાસે ન મોટા કોઈ શહેરો છે, ન એની પાસે કોઈ ખનિજ છે, બહુ તો ગુજરાત પાસે મીઠું પકવવા સિવાય કશું જ નથી, આ ગુજરાત ભૂખે મરશે, 10 વર્ષમાં 7 વર્ષ દુકાળ પડે છે, આ ગુજરાત કાંઈ નહીં કરી શકે, આવું લગાતાર આપણને કહેવામાં આવતું હતું. અને વધારે વધારે શું કે તમારા ગુજરાતના વેપારીઓ શું કરે, એક જગ્યાએ માલ લે બીજી જગ્યાએ વેચે અને વચમાં જે કંઈ દલાલી મળે એમાંથી ગુજરાત ચલાવે, આવી આપણી ગુજરાતની છબી, અને એવી ગુજરાત વિશે લોકોની ધારણા કે ગુજરાત કોઈ પ્રગતિ નહીં કરી શકે. આ બધી ધારણાઓ ગુજરાતીઓએ ખોટી પાડી છે, અને આપણે પ્રગતિની નવી ઊંચાઈઓ પર પહોંચી ગયા. આપ વિચાર કરો ભાઈઓ, આ દરિયા કિનારો એને આપણે મુસીબત માનતા હતા, આ દરિયાનો ખારો પાઠ, ખેતી થાય નહીં, વરસાદ આવે નહીં, મીઠા પાણીના સાંસા પડે, પીવાના પાણી ના હોય, એવી આપણી મુસીબતોમાં આપણે જીવતા હતા. આજે ગુજરાતનો દરિયા કાંઠો ધમધમી રહ્યો છે ભાઈઓ. ભારતનો, ઉત્તર ભારતનો ખાસ કરીને જે કાર્ગો છે એ આપણા બંદરો ઉપરથી દુનિયામાં પહોંચી રહ્યો છે, અને ગુજરાતના બંદરો એ હિન્દુસ્તાનની સમૃદ્ધિનું દ્વાર બની ગયા છે ભાઈઓ. હિન્દુસ્તાનની સમૃદ્ધિનું દ્વાર બને એના માટે આપણે ગુજરાતના બંદરોનો વિકાસ કર્યો. પરંતુ બંદરોનો વિકાસ કર્યો એટલું જ નહીં, આપણને ખબર છે કે મારો ગુજરાતનો દરિયા કિનારો અમારા માછીમાર ભાઈઓ બહેનોની જિંદગી, કારણ કે 12 મહિનામાં 4 મહિના તો એમનું કામ બંધ હોય, આ માંડ કરીને 6-8 મહિના કામ કરવા મળતું હોય, પરંતુ આપણે એક એક યોજનાઓ બનાવી, જેટી બનાવી, સબસિડીની વ્યવસ્થાઓ કરી, એમના માટે સારા બોટ મળે એના માટે લોનની વ્યવસ્થા કરી, સાગર ખેડૂ યોજના ચાલુ કરી આપણે, જે યોજના ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા બેંકમાંથી મામૂલી વ્યાજે પૈસા મળતા હતા, હવે મેં મારા માછીમાર ભાઈઓ બહેનોને પણ આ મામૂલી વ્યાજે બેંકમાંથી પૈસા મળે જેથી કરીને મારા માછીમાર ભાઈઓ પોતાનો ધંધો વિકસાવી શકે, મૂડીરોકાણ કરી શકે, અને પેલા વ્યાજખાવ લોકોમાંથી મુક્તિ મળી જાય એના માટેનું આપણે કામ ઉપાડ્યું. અને આજે પરિણામ જુઓ, ગુજરાતના માછીમારો જે માછલી પકડે છે એનું દુનિયામાં એક્સપોર્ટ લગભગ ડબલ કરતા વધારે થઈ ગયું, ડબલ કરતા, અને એની આવક અમારા માછીમાર પરિવારોમાં પહોંચી, આ કામ કરવાનો આપણે પ્રયાસ કર્યો છે ભાઈ બહેનો. ગુજરાતના છેવાડાના માનવીનો વિકાસ થાય, શિક્ષણ, શિક્ષણ કોને નહોતું મળતું, દીકરીઓ કોની નહોતી ભણતી ભાઈઓ,
अमरा पछात समाज की दीकरी न भणे अमरा पछात समाज दीकरा भणतर न मळे एनी चिंता आपणे गुजरात में हलेक जगावी के गरीब में गरीब नु संतान पण भणे गरीब में गरीब ना दीकरीओ भणे एना माटे आपणे अभियान चलायु अने आजे गुजरात में दीकरीओनु 100% शिक्षण नी तरफ आपणे वळ्या अने आपणे एक एक बात जोई के भाई दीकरी केम भणती नथी तो के शाळा में ठंडा बाथरूम की व्यवस्था नहीं शौचालय नहीं एना कारण दीकरीओ चौथा पांचमा आमावन भणवानुं छोड़ी दे। आपणे गुजरात में मोटू अभियान चलायू तो कि दरेक शाळानी अंदर दीकरीओ माटे अलग शौचालय होय जेथी करीने